નમસ્કાર એનએસ ગુજરાત ન્યૂઝ સાથે હું છું રાઈસ રચના કે આજના મહત્વના સમાચાર પર તો હિંમતનગરના ગાભોઈ પાસે આવેલ કેશરપુરા ગામમાં હાર્દિક પટેલના સમર્થનમાં રામધનુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં મહિલાઓ થાળી વેલણ સાથે રામધૂનમાં જોડાયા હતા અને થાળી વેલણ સાથે ગરબા પણ ગાયા હતા હિંમતનગરના ગાંભોઈ પાસે આવેલ કેશરપુરા ગામમાં હાર્દિક પટેલના સમર્થનમાં રામધૂનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વહેલી સવારથી આ ગામની મહિલાઓ ઉપવાસ પર હતા જેમાં મહિલાઓ થાળી વેલણ સાથે રામધૂનમાં જોડાયા હતા તો થાળી વેલણ સાથે ગરબા પણ ગાયા હતા હાર્દિક અમારા માટે આ કરે છે તો અમે તેની સાથે જ છીએ અને હાર્દિક જે પણ કહેશે તે અમે કરીશું તેવું મહિલાઓ પણ જણાવ્યું હતું જય જવાન જય કિસાન અમે એમ કે ઉપવાસ ઉપર ઉતર્યા છીએ એક દિવસના સવારથી તે 5 વાગે અમારો ઉપવાસ પૂરો થાય છે એમ કે એને 9 દિવસથી અન્ન છોડ્યું છે પાણી છોડી પણ દીધું છે તો એને એમ કે અમે એનો સાથ આપવા તૈયાર છીએ જ્યારે જોઈએ ત્યારે અમારું હથિયાર લઈને અમે પટેલનો દીકરો છીએ એ અમે એની બેન દીકરી છીએ બ્યુરો રિપોર્ટ એનએસ ગુજરાત ન્યૂઝ કાકરેજ તાલુકાના તાતીયાણા ગામે થરા પોલીસને ખાનગી બાતમી મળતા 10 સકુનીઓને જુગાર રમતા રંગે હાથ ઝડપાયા હતા અને તમામ સકુનીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી કાંકરેજ તાલુકાના તાતીયાણા ગામે જુગાર રમવાની ખાનગી બાતમીના આધારે થરા પીએસઆઈએ કે ભરવાડ તેમજ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન જુગાર રમતા 10 જેટલા સકુનીઓ ઝડપાયા હતા તેમની પાસેથી રોકડ રકમ 11,370 રૂપિયા તેમજ મોબાઈલ નંગ 3 કિંમત 1500 અને જુગાર રમવાના સાધનો સહિત 12,870 રૂપિયાનો મુદ્દામાલ પકડી પાડ્યો હતો જુગાર ધારા કલમ મુજબ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી ચેહરસિંહ વાઘેલા એનએસ ગુજરાત ન્યૂઝ બનાસકાંઠા હિંમતનગરના ગટોડા ગામના પાટીદારો પગપાળા સંઘ લઈને જઈ રહ્યા હતા ત્યારે પોલીસે મોટી સંખ્યામાં પાટીદારોની અટકાયત કરી હતી હિંમતનગરના ગઢોડા ખાતે જઈ રહ્યા હતા ત્યારે સંઘને પોલીસ અટકાયત કરતા પાટીદારોમાં રોષ જોવા મળ્યો હતો નોંધનીય છે કે પાટીદારોના સંઘ બાધા પૂરી કરવા માટે તેઓ પાટીદારો જણાવી રહ્યા છે પહેલાં તો ગઢોડા ગામે તમામ લોકો એકત્રિત થયા હતા અને ત્યારબાદ તમામ લોકો પગપાળા જઈ રહ્યા હતા ત્યારે પોલીસનો કાફલો ગઢોડા તલોદ રોડ પહોંચ્યો હતો ત્યારબાદ તમામ મહિલાઓ રોડ બેસી ગઈ હતી ત્યારે પોલીસ દ્વારા મોટી સંખ્યામાં પાટીદારોની અટકાયત પણ કરવામાં આવી હતી અને મહિલાઓ અને પુરુષોની અટકાયત કરી પોલીસ વડાની કચેરી ખાતે લઈ જવામાં આવ્યા હતા આ મામલાને લઈ મોટી સંખ્યામાં પાટીદારો ડીએસપી કચેરી ઉમટી પડ્યા હતા તો મહિલાઓએ એવા પણ આક્ષેપ કર્યા છે કે અમને બળજબરી કરીને લઈ જવામાં આવ્યા હતા અને લાઠી ચાર્જ પણ કરાયો તે અમને રસ્તામાં રોકી લીધો અમે રસ્તામાં બેસી ગયો એટલે પોલીસ વાળાએ અમને ના અડવાની જગ્યાએ અડી અને અમે કીધું પ્રેમથી કે અમે બસમાં બેસવા માટે તૈયાર છે તો પણ અમને બળજબરીપૂર્વક ખેંચીને બસમાં લઈ જવા માટે પોલીસ વાળાએ બે મહિલા પોલીસ હતી તો એમને ખેંચીને લઈ જઈને બસમાં બેસાડી દીધો ન તો અમે પગપાળા પ્રવાસ કરી રહ્યા હતા ડાકોર જવા માટે તો વચ્ચે રસ્તામાં મને પોલીસે રોક્યા અને પોલીસે રોકી અમારો હાથ પકડી અમે કીધું કે અમે જાતે જ બસમાં બેસીએ છતાં અમારો હાથ પકડી ન અડવાની જગ્યાએ અડી અને અમને છેડતી કરીશ માટે અમે તો છેડતી થઈશ તો અમે પોલીસ કેસ નોંધાવાના છીએ અને અમારું જ્યાં સુધી એ પોલીસને સસ્પેન્ડ ન કરવામાં આવે ત્યાં સુધી અમે અમરણ ઉપરાસ ઉપર બેસવાના છીએ બ્યુરો રિપોર્ટ એનએસ ગુજરાત ન્યૂઝ હિંમતનગર જામનગરમાં ખંભાળિયા ગેટ પાસે આવેલ ડોક્ટર બક્ષીના મકાનમાં હત્યાની ઘટના બની છે ત્યારે સાથે લૂંટનો પણ બનાવ બનવા પામ્યો છે જામનગર શહેરમાં ખંભાળિયા ગેટ પાસે બનેલ હત્યાની જે રીતે પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે ખંભાળિયા ગેટ પાસે આવેલ ડોક્ટર કે એન બક્ષીના બંગલોમાં પરિવારના સભ્યો બહારગામ ગયેલ હોય અને પાછળથી ચોકીદારને બંગલાની ચોકીદારી કરી રહ્યા હતા એવામાં રાત્રિના કોઈ અજાણ્યા શખ્સોએ ખંભાળિયા ગેટ નજીક આવેલ આ બંગલામાં ઘૂસી જઈને બંગલાનો રહેલી હોન્ડા સિટી કારની લૂંટ કરી વયોવૃદ્ધ ચોકીદાર ત્રિભુવન દાસ મિસ્ત્રીને પ્રાથમિક તપાસ મુજબ ગળે ટૂંપો આપીને મોતને ઘાટ ઉતારી દેતા આ ઘટના લૂંટની સાથે હત્યાની ઘટનાનો મામલો સામે આવ્યો છે જામનગર શહેરમાં આજે લૂંટની સાથે હત્યાની આ ઘટનાની ગંભીરતાને લઈને જિલ્લા પોલીસ વડા સહિતનો ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળ પર દોડી ગયો છે અને લૂંટની સાથે હત્યાની આ ઘટના અંગે તપાસ હાથ ધરી છે અહીંયા ખંભાળિયા નાકા પાસે એક ડોક્ટર નીલાબેન મકાન આવેલા છે એમાં વંડો આવેલો છે એ વંડાની અંદર એક ત્રિભુવનભાઈ નામ જે મિસ્ત્રી છે એમનું ખૂન થયેલાનું હકીકત અમને મળેલ છે
અને હાલમાં તપાસ ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અને આ જે જેનું ડેલું આવેલું છે નીલાબેન, એ બે દિવસથી બોમ્બે એમના સંબંધીને ત્યાં ગયા છે. બનાવ બન્યો હશે, પણ સવારમાં અમને જ્યારે સફાઈ કામદાર જે ભાઈ આવ્યા એમને કીધું, એટલે અત્યારે તરત જ અમે સ્થળ ઉપર તપાસ કરવા માટે ગયેલા હતા અને હકીકત સાચી માલુમ પડતા અમે ગુના રજીસ્ટર કરવાની તેમજ બીજી ઇન્વેસ્ટિગેશનની તપાસ ચાલુ છે. રાણસી ગઢવી સાથે રાજ પાબારી, NS ગુજરાત ન્યૂઝ. સાબરકાંઠા જિલ્લાના પ્રાતિજ ખાતે ન્યૂ ક્રિએટિવ એસોસિએશન દ્વારા શ્રી બાવન પરગણા વણકર સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પ્રાંતિજ ખાતે હનુમાન મંદિર પાસે આવેલ શ્રી દશાશ્રી માળી વાડી ખાતે ન્યૂ ક્રિએટિવ એસોસિએશન દ્વારા શ્રી બાવન પરગણા વણકર સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષની જેમ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં સમાજના અગ્રણીય, સમાજના આગેવાનો, સમાજના પ્રમુખ મંત્રી સહિત હોદ્દેદારો તથા સમાજના ભાઈ બહેનો સહિત સમાજના તેજસ્વી તારલાઓનો ઉપસ્થિત રહ્યા હતા. અને સમાજ થકી ન્યૂ ક્રિએટિવ એસોસિએશન દ્વારા શ્રી બાવન પરગણા વણકર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે વિદ્યાર્થીઓ પણ અભિપ્રાય આપવામાં આવ્યો હતો. જીલ રાવલ, NS ગુજરાત ન્યૂઝ, પ્રાંતિજ. બુલેટિનમાં હાલ સમય થયો છે બ્રેકનો, લઈએ બ્રેક. જન્માષ્ટમી નિમિત્તે હું સર્વ નગરજનોને જન્માષ્ટમીની, કૃષ્ણ જન્મની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જે રીતે આ દિવસે કૃષ્ણનો જન્મ થઈને બધા વિનાશક પરિબળોનો નાશ થયેલો, એવું ભગવાનને પ્રાર્થના કરીએ કે આ દુનિયામાંથી બી બધા વિનાશક પરિબળોનો નાશ થાય અને સર્વજન સુખી અને શાંતિપૂર્વક જીવન પસાર કરે, એવી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આશા અપેક્ષા રાખીએ છીએ. અને એ આપણને પૂરતા આશીર્વાદ આપે અને આપણા ગુજરાત પર એમની સદાય આશીર્વાદ બન્યા રહે, એવી ભગવાનને પ્રાર્થના કરું છું. NS ગુજરાતી ન્યૂઝ ચેનલના તમામ દર્શકોને ભગવાનની જન્મજયંતિ નિમિત્તે જન્માષ્ટમીની ખૂબ શુભેચ્છા પાઠવું છું, તથા NS ન્યૂઝ દ્વારા ગુજરાતના તમામ લોકોને સ્વચ્છ અને સ્પષ્ટ ન્યૂઝ મળી રહે એવી NS ટીવીની ટીમને પણ શુભેચ્છા પાઠવું છું. હું PB પટણી, પૂર્વ IS અને પ્રદેશ કારોબારી સભ્ય ગુજરાત ભારતીય જનતા પાર્ટી. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે હું રાજ્યની પ્રજાને અને દેશની પ્રજાને શુભેચ્છાઓ પાઠવું છું. જન્માષ્ટમીનું પર્વ એ આપણા દેશમાં સમગ્ર હિન્દુસ્તાન માટે અને હિન્દુઓ માટે વિશેષ પર્વ એટલા માટે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જે જગદગુરુ છે, એના જે જીવન અને કવનમાંથી આપણે આજની તારીખે બહુ તાતી જરૂરિયાત છે સામાજિક સમરસતા અને સામાજિક સંવેદનાઓને ધ્યાને રાખી અને રાષ્ટ્રને વધુ સુદૃઢ અને મજબૂત બનાવી. અને ભગવાન શ્રી કૃષ્ણે જે રીતે આર્યાવર્તને દૂષણોથી મુક્ત કર્યું, દુર્જનોથી મુક્ત કર્યું, એ જ સમયે એ જ રીતે અત્યારે આપણે સૌએ ભગવાન શ્રી કૃષ્ણ માર્ગે ચાલી અને સૌ એકબીજા ભાવચારે રહી અને રાષ્ટ્રને મજબૂત કરીએ અને રાષ્ટ્ર વિરોધી તત્વોને ઝેર કરીએ, એ જ મારી જન્માષ્ટમી પર્વે સૌને નમ્ર વિનંતી છે. નવલી નવરાત્રી કોને ના ગમે? નવરાત્રીને લઈને બધા જ ખૂબ જ એક્સાઇટેડ હોય છે, પરંતુ બધાને કન્ફ્યુઝન પણ હશે. નવા નવા સ્ટેપ્સ આવી રહ્યા છે, નવરાત્રીમાં શું થશે, શું નહીં, મને ગરબા આવડશે કે નહીં. બસ આપના જ આ કન્ફ્યુઝનને દૂર કરવા નવા સ્ટેપ્સ લઈને આવી રહ્યું છે મોજીલા ગરબા ક્લાસીસ, જે આપના માટે નવલી નવરાત્રીને વધારે સુંદર બનાવશે. તો 24 જૂન થી શરૂ થઈ રહી છે મોજીલાઓની મોજ. તો મોજીલાઓની મોજ માણવા આજે જ સંપર્ક કરો મોબાઈલ નંબર 9793340409. સરનામું જયવર્ધન બેન્કવેટ હોલ, ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, જનસેવા કેન્દ્ર પાસે, ન્યુનિકોલ, અમદાવાદ. રાશિઓનું જીવનમાં શું છે મહત્વ? ગ્રહોની દશા જીવન પર શું કરે છે અસર? બદલાતા ગ્રહોની અસર પર કરીએ એક નજર. હું છું શાસ્ત્રી તુષારભાઈ જોશી. જોડાયેલા રહો NS ગુજરાત ન્યૂઝ સાથે. આપની રાશિ, આપનું ભવિષ્ય. વેલકમ બેક બુલેટિનમાં. આગળ વાત કરીએ તો શીતળા સાતમની કાંકરેજા તાલુકામાં ભવ્ય ઉજવણી થઈ હતી, જેમાં થરા અને ખારિયામાં શીતળા માતાજીના મંદિરોમાં ભારે ભીડ જોવા મળી હતી. વાત કરીએ તો કાંકરેજની, તો કાંકરેજ તાલુકાના અનેક ગામોમાં શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે. વહેલી સવારથી જ લોકો પ્રસાદ સાથે લઈને ગામમાં આવેલા શીતળા માતાના મંદિરે જાય છે.
અને પ્રસાદ ચડાવીને દર્શન કરી ધન્યતા અનુભવે છે. શીતળા સાતમ નિમિત્તે ખારિયા ગામમાં આવેલું નાનું પ્રાચીન શીતળા માતાના મંદિરે વહેલી સવારથી જ દર્શન કરવા માટે ગામ લોકોની ભીડ જોવા મળી હતી. તેમજ લોકોએ શીતળા માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ગામના તમામ લોકોએ માતાજીના દર્શન કર્યા હતા. ચેહરસિંહ વાઘેલા, એનએસ ગુજરાત ન્યૂઝ, બનાસકાંઠા. હિંમતનગરના ગઢોડાથી પગપાળા સંઘ જઈ રહ્યો હતો ત્યારે પોલીસે ગમન કરીને આ સંઘને અટકાવ્યો હતો અને ત્યારબાદ તમામની અટકાયત કરીને હિંમતનગર ડીએપી કચેરી ખાતે લઈ જવામાં આવ્યા હતા. હિંમતનગરના ગઢોડાથી પગપાળા સંઘ જઈ રહ્યો હતો ત્યારે પોલીસે ગમન કરીને આ સંઘને અટકાવ્યો હતો અને ત્યારબાદ તમામની અટકાયત કરીને હિંમતનગર ડીએસપી કચેરી ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન પાટીદાર અગ્રણીએ આક્ષેપ કર્યા છે કે મહિલાઓ સાથે ગાળાગાળી કરવામાં આવી, મહિલાઓના હાથ પકડવામાં આવ્યા અને પુરુષ પોલીસ દ્વારા મહિલાઓની અટકાયત કરવામાં આવી છે. અમે જન્માષ્ટમી મામલે દર્શન કરવા જઈ રહ્યા હતા તો અમે હાઈકોર્ટમાં પણ આ મામલે અરજી કરવાના છીએ અને જે પોલીસકર્મીએ અમારી સાથે ખરાબ વર્તન કર્યું છે તેની સામે પગલાં નહીં લેવાય તો અમે ડીએસપી ગ્રાઉન્ડ ખાતે ઉપવાસ પર બેસીશું. કાલે જન્માષ્ટમી નિમિત્તે ડાકોર દર્શન કરવા માટે અહીંયાથી શ્રદ્ધાપૂર્વક આશરે 4000 પાટીદારો, જેમાં 2000 મહિલાઓ અને પુરુષો યુવાનો સાથે જતા હતા, જે ગિયોળ મંદિર અંબાજી મંદિર થઈને દર્શન કરવા જવાનું હતું. એ દરમિયાન ઓચિંતીય પોલીસ આવી બર્બરતાપૂર્વક બધા પર લાઠીચાર્જ કર્યો, મહિલાઓ સાથે ગાળાગાળી કરીને બીભત્સ વર્તન કર્યું અને પર્ટિક્યુલર એક પોલીસ કર્મચારીએ મહિલાઓના હાથ પકડી ગમે તે જગ્યાએ હાથ નાખ્યા, ગાળાગાળી કરી, અમારી લોકો સાથે પણ ગાળાગાળી કરી, ફેટ પકડી અને બળજબરી કરી. ત્યારબાદ અમે નીચે બેસી ગયા તો અમને ખોટી રીતે ડિટેન કરી શ્રદ્ધાપૂર્વક અત્યારે ભાજપની સરકાર બર્બરતાપૂર્વક કોઈ પણ બાબતોમાં કચડી નાખવાની વાત કરે છે. વિમલ પટેલ, એનએસ ગુજરાત ન્યૂઝ, હિંમતનગર. હાર્દિક પટેલના ઉપવાસ માટે રાજ્યભરમાંથી પાટીદાર અને પાટીદાર યુવકોનું સમર્થન મળી રહ્યું છે તે બનાસકાંઠાના પાટીદારોએ પણ હાર્દિક પટેલને સમર્થન આપ્યું છે. પાટીદારોના હીરો ગણતા હાર્દિક પટેલને બનાસકાંઠામાંથી પાટીદાર યુવકનું સમર્થન મળી રહ્યું છે ત્યારે પાટીદાર યુવકો માને છે કે હાર્દિક પટેલ ખેડૂતો અને અન્ય સમાજનો અનામતના પ્રશ્ને લઈ હાર્દિક પટેલના ઉપવાસને પાટીદાર યુવકોનું સમર્થન છે કે સરકાર અને તંત્ર પાસે હવે યુવકો સરકાર પાસે માંગણી કરી રહ્યા છે કે હવે સરકાર હાર્દિક પટેલના ઉપવાસ આંદોલનને ગંભીરતાથી નહીં લે તો 2019માં પણ માઠા પરિણામ ભોગવવાનો વારો આવશે. હાર્દિક પટેલના ઉપવાસ માટે રાજ્યભરમાંથી પાટીદાર અને પાટીદાર યુવકોનું સમર્થન મળી રહ્યું છે તે બનાસકાંઠાના પાટીદારોએ પણ હાર્દિક પટેલને સમર્થન આપ્યું છે. પાટીદારોના હીરો ગણાતો હાર્દિક પટેલનો બનાસકાંઠામાંથી પાટીદાર યુવકોનું સમર્થન મળી રહ્યું છે. પાટીદાર યુવકો માને છે કે હાર્દિક પટેલે ખેડૂતો અને અન્ય સમાજોના અનામતના પ્રશ્નને લઈને હાર્દિક પટેલને ઉપવાસને પાટીદાર યુવકોને સમર્થન છે કે સરકાર અને તંત્ર પાસે હવે યુવકો સરકાર પાસે માંગણી કરી રહ્યા છે કે હવે સરકાર હાર્દિક પટેલના ઉપવાસ આંદોલનને ગંભીરતાથી લે નહીં તો 2019માં પણ માઠા પરિણામો ભોગવવાનો વારો આવશે. આજે 9 દિવસથી અમારો ભાઈ હાર્દિક, જે સમાજની મુખ્ય બે માંગણી છે, અનામત આપો અને ખેડૂતોના દેવા માફ કરો, પણ સરકાર આ માંગણીને હજુ પણ કોઈ એકદમ લાઇટલી લઈ રહી છે, હજુ કોઈ એના ઉપર એક્શન લેવા તૈયાર નથી. ભાજપનો એક પણ નેતા, પાટીદાર નેતા હોય કે કોઈ પણ હોય, હજુ કોઈ બધા લાઇટલી લઈ રહ્યા છે, હજુ આવ્યા નથી એક પણ. જ્યારે આખો સમાજ બહાર આવ્યો હોય અને એમની મુખ્ય માંગણી હોય તેને ખરેખર સ્વીકારવી જોઈએ. આ સરકાર બહુ ખરાબ દમન, જ્યારે લોકો પ્રતિક ઉપવાસ બેઠા હોય તો પણ એમને ઉપાડીને લઈ જાય. આજે અમારા 3 સિંહ, અલ્પેશ કથેરિયા, હાર્દિક પટેલ અને નિલેશ એરવડિયા. નિલેશ એરવડિયા પણ છેલ્લા 7 દિવસથી ભૂખ્યા અને તરસ્યા ઉપવાસ ઉપર બેઠેલા છે. હાર્દિકભાઈ અમારા જે સમાજ માટે લડી રહ્યા છે એ પણ આજે 9 દિવસથી, આજે એમની તબિયત પણ વધારે ખરાબ થઈ છે, છતાં પણ સરકાર એમનું સાંભળતી નથી. અને અમારે એવો સિંહ, જે અલ્પેશ કથેરિયા, જેની આજે એમને ધરપકડ કરી અને એમને જેલમાં મૂકવામાં આવે છે, એમને જેલ મુક્ત કરે. અને હાર્દિક પટેલની જે પણ અપીલ છે એ સરકાર સ્વીકારે, જો નહીં સ્વીકારે તો ટૂંક સમયમાં સરકારને બહુ ખરાબ પરિણામ ભોગવવું તૈયાર રહેવું પડશે. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ. બગસરા તાલુકામાં હાર્દિક પટેલના સમર્થનમાં ઠેર ઠેર રામધૂન છે ત્યારે નવી હળિયાદ ગામે રામજી મંદિરે સવારથી સાંજ સુધી રામધૂનમાં બહોળી સંખ્યામાં પટેલ સમાજના લોકો જોડાયા હતા. અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં હાર્દિક પટેલના સમર્થનમાં ઠેર ઠેર રામધૂન બોલવામાં આવી રહી છે.
ત્યારે તેના ભાગરૂપે બગસરા તાલુકાના નવી હળિયાદ ગામે હાર્દિક પટેલને જબરૂ સમર્થન મળેલ છે. તો ગામના રામજી મંદિરે હાર્દિક પટેલના સમર્થનમાં સવારથી જ સાંજ સુધી રામધૂનમાં બહોળી સંખ્યામાં પટેલ સમાજના લોકો ઉપસ્થિત રહે છે અને નવી હળિયાદ ગામે 200 ઉપરાંત પટેલ સમાજ દ્વારા રામધૂન હાજરીમાં રાખેલ હોવાનું બાબુભાઈ દુધાતે જણાવ્યું હતું. અશોક મણવર, એનએસ ગુજરાત ન્યૂઝ, અમરેલી. સમગ્ર રાજ્યભરમાં પોષણ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ વિભાગના ઉપક્રમે બાળ વિકાસલક્ષી વિવિધ ઉત્કર્ષ યોજનાઓનું અમલીકરણ કરવા માટે સહિયારા પ્રયાસો હાથ ધરવામાં આવશે. સમગ્ર રાજ્યભરમાં પોષણ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં કુપોષણના કલંકને નાથવા અને જિલ્લાને સુપોષણયુક્ત બનાવવા સમગ્ર માસ દરમિયાન લોકજાગૃતિના અભિયાન હાથ ધરવામાં આવશે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્તુતિ ચારણે જણાવ્યું હતું કે બાળકોના પોષણ સાથે સંકળાયેલ તમામ વિભાગોને સાંકળી લઈ જનઆંદોલનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠા જિલ્લાના કુપોષિત બાળકોમાં ઘટાડો થાય અને તેમની રોગ પ્રતિકારક શક્તિ વધે તે માટે પોષણ સેમિનાર, યુવા શક્તિ રેલી, મમતા દિવસ, બાળ તુલા દિવસ, આંગણવાડી કેન્દ્રોમાં સ્વચ્છતા અભિયાન, પ્રભાત ફેરી, આરોગ્ય તપાસ, અન્નપ્રાશન અને લોકજાગૃતિ કાર્યક્રમો યોજાશે. મહિલા અને બાળ વિકાસ વિભાગના ઉપક્રમે બાળ વિકાસલક્ષી વિવિધ ઉત્કર્ષ યોજનાઓનું અમલીકરણ કરવા માટે સહિયારા પ્રયાસો હાથ ધરવામાં આવશે. આ પ્રેસ કોન્ફરન્સમાં પોષણ માસની ઉજવણી પ્રસંગે નાયબ જિલ્લા વિકાસ અધિકારી દેસાઈ, પ્રોગ્રામ ઓફિસર શ્રી માળી તેમજ સંકલિત બાળ વિકાસ વિભાગના તમામ અધિકારી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે સમગ્ર રાજ્યમાં અને અમારા જિલ્લામાં પણ પોષણ માસની ઉજવણી કરવામાં આવશે. આ પોષણ અભિયાન અંતર્ગત આખા મંથમાં ડિફરન્ટ એક્ટિવિટીઝ કરવામાં આવશે અને એનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે અમારા જિલ્લામાં, અમારા રાજ્યમાં, અમારા દેશમાં કુપોષણના જો એક ઇશ્યુઝ ઊભા થઈ રહ્યા છે એમને અમે તોડી શકાય અને બધા લોકો, ખાસ કરીને બાળકો હોય, સગર્ભા માતા હોય, ધાત્રી હોય, એમને કુપોષણથી બહાર લાવી શકાય, એમના ન્યુટ્રિશન સ્ટેટસ એમના વધી શકે અને એ લોકો સારું જીવન વ્યાપન કરી શકે એના માટે અમે વિવિધ ડિપાર્ટમેન્ટ્સ અને વિવિધ એક્ટિવિટીઝ કરવાના છીએ અને અમે અપેક્ષા કરીએ છીએ અને બધાને અપીલ પણ કરીએ છીએ કે એ ન્યુટ્રિશન બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને આપણા જીવનને પણ સારી રીતે કરવાનું અને આપણે જો આવવાની જનરેશન છે, ખાસ કરીને જે સગર્ભા માતા છે, જે એનિમિક હોય કે જેમનો વેટ પણ ઓછું હોય, એના ઉપર પણ ન્યુટ્રિશનના ભાર મૂકવાની જરૂર છે જેથી એક હેલ્ધી બેબીને જન્મ દે અને ઓવરઓલ જો જનરેશન છે એ પણ હેલ્થના બેનિફિટ્સ ઉઠાવી શકે છે. વિમલ પટેલ, એનએસ ગુજરાત ન્યૂઝ, હિંમતનગર. હાલના બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર અને માહિતી માટે જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.